Right retromolar trigone. This is a case of right retromolar trigone carcinoma. Can you see the sister? Muko, pelu muko. Carcinoma. You see the growth is approaching to the upper and lower GB sulcus. So we are now opening. Suction like flape. થોડું બધું સ્લાઇડ હવે અહીંથી પકડજો અહીંથી લેટ મી ટુ ઓપન ઇટ ફ્રોમ હિયર થોડુંક મારી બાજુ કરો ને સિસ્ટર હું અહીંથી જતો રહો બરાબર આ માર્જિન આવી ગઈ ઉપર આ તો ઇનફ માર્જિન અહીંયા અહીંયા ગઈ અહીંયા જતા રહ્યા અહીંયા આટલી માર્જિન અહીંથી અંદર જતો અહીંથી ઉચકી દો नीचे कसं मूकी दो ढाकी दो आणि नीचे नहीं बताओ ना कहीं क्या ओके चल आगे जाइए वाह और किंचित लाइट थोड़ी फोकस करना पहले हाँ बस बस लीजन मारवा बराबर वहीं थोड़ा दूर की जाओ एटलीस्ट दिस इज द लीजन दिस प्लस ना द माइंड बन नाइस અહીંથી આમ ગયો અહીંથી આમ પાછળ ગયો સરસ જ્યાં જ્યાં ગયો ત્યાં તમે જોઈ લે કિંચિત કેમ માર્જિન મસ્ત આ સુધી આટલી બધી માર્જિન આમ જઈએ ઉપર જઈએ બરાબર પડી ગયું નાખું સરસ ચાલો હવે હા એ ઝૂકી This is the process जो किंचित है આ પ્રોસેસ છે શું રે પ્રોસેસ ઉપર હું કટ મારું બરાબર this is ખેંચો continue this is process
નવો છે મેન્ડિબ્યુલર નવો. આ કાપી નાખીએ આપણે મેન્ડિબ્યુલર નવો. આ પ્રોસેસની ઉપરથી છે ને આ ફાઈબર કાપી નાખો એટલે મેન્ડિબલ આખું નીચે પડી જાય. બસ થઈ જશે. હવે હેડ છૂટું પાડવાનું છે. અહીંથી છૂટું પાડવાનું. જે બોર્ડર હોય ને એની જોડે રહેવાનું. નાનો ભાગ અંદર નાખી દેજો. આ નાખે એટલે હેડ છે ને બહાર આવી જશે. હલાઈશ ને હેડ જ છે એટલે ઉપરના મળતું બધા. હા બસ ચિંતા ના કરી. થાય છે ને એને હું બંધ કરી દઈશ. શું કરીશ?